नमस्कार विद्यार्थी मित्रों, वात्सल्य कन्या शाळा में आपनु हार्दिक स्वागत छे। आज आपणे धोरण 7 विषय गुजराती में नंबर 20 सुभाषितोनो अभ्यास करीशुं। एमना कवि छे शेष। तेमनो जन्म 1887 में अने अवसान 1955 में थयेलो। हवे आपणे आ कवि परिचय जोईए। कवि राम नारायण विश्वनाथ पाठक एम शेषनो जन्म अमदावाद जिल्लाना गाणोल गाम में थयो हतो। कविताओं, वार्ताओं, विवेचनों, निबंधों, छंदशास्त्र वगैरे प्रकारों में तेमणे प्रदान कर्युं छे। तेमणे शेष उपनामथी कविता, द्रिरेव उपनामथी वार्ताओं अने श्वेर विहारी उपनामथी निबंधों लख्या छे। कविए आ पंक्ति में जगतना साचा दानवीर अने सूरवीरना लक्षणों जणाव्या छे। सूरवीर ने धन्यवाद पण पाठव्या छे। तो हवे आपणे आ पंक्तिनो अभ्यास करिए। एकल देता दान जे एकल जुजत जंग, एकल जग निंदा सहे ए वीरो ने शंख। एकल देता दान जे एटले के जे एकला दान आपे छे अने जे एकला लड़तमां जजूमे छे। जंग एटले के लड़तमां जजूमे छे अने जे एकला जगतनी निंदा सहे एटले के सहन करे छे एनी गणना वीरोमां थाय छे। एटले के ए वीरोने संग एटले के ए वीरोना संगमां वीरोमां गणना थाय छे। हवे आपणे बीजी पंक्ति जोईए। तेमना कवि छे जलन मात्री। तेमनो जन्म 1934 में थयो। तो आपणे जोईए कविनो परिचय। कविनु मूळ नाम जलालुद्दीन अल्वी। जलन मात्रीनु वतन खेड़ा जिल्लामां आवेल मातर गाम छे। तेओ आपणा जाणीता गजलकार छे। आ मुक्तक द्वारा कवि पोताना लक्ष्य स्थाने पहोंचनार प्रवासी मार्गनी विषमतानी चिंता करतो नथी। उद्यमशील मनुष्य भविष्यवाणीना आधारे जीवतो नथी। जे खरो दाता छे ते याचकना जात जोतो नथी एवं मूल्य उत्तमपणे समझावे छे। हवे आपणे जोईए पंक्तिनो अभ्यास। मंजिल हो जेनू ध्येय ए रस्ता नहीं जुए। मंजिल एटले के मुसाफरीमानो मुकाम। ध्येय एटले के अमुक वातनो जे लक्ष्य होय छे ते। मंजिल हो जेनू ध्येय ए रस्ता नहीं जुए। उद्यमी हो हस्तनी रेखा नहीं जुए। उद्यमी एटले के पुरुषार्थी अथवा तो मेहनतु एटले के मेहनत करनार वधारे माणस। हस्त एटले के हाथनी वात करवामां आवी छे। अहीं हाथनी रेखानी वात करवामां आवी छे। दानेश्वरीनुं काम छे खैरात वेचवी। दानेश्वरी एटले के दान आपनार अथवा तो दाता। खैरात एटले के दान अथवा सखावत। याचकनी जातने कदी दाता नहीं जुए। याचक एटले के मांगण अने मांगनार। तो अहीं आपणे एनो समझूती जोईए कि जे माणस ध्येय मंजिल छे, जे માણસનું ધ્યેય મંજિલ છે તે મંજિલ પહોંચવાના રસ્તા કેવા છે તે ક્યારે એ જોશે નહીં। જે ઉદ્યમી હોય છે તે હાથની રેખાઓ જોતો નથી અને જે દાતા છે એનું કામ દાન કરવાનું છે એ ક્યારે યાચકની જાત જોતો નથી। વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ અભ્યાસ કરીએ તો લોક સાહિત્ય। લોકોથી અને લોકો માટે જે સાહિત્યની રચના થતી રહે છે તેને લોક સાહિત્ય કહે છે। વિદ્યાર્થી મિત્રો, અહીં લોક સાહિત્યની વ્યાખ્યા આપેલી છે કે લોકોથી અથવા લોકો માટે જે સાહિત્યની રચના કરવામાં આવતી હોય એને લોક સાહિત્ય કહે છે। લોકોમાં પ્રચલિત બન્યું હોય તેવું સાહિત્ય પણ લોક સાહિત્ય છે જેનો રચયિતા લોક સમુદાય છે। લોક સાહિત્યના આ દુહામાં પોતાની જાતને ઘસી નાખી અન્યને સુખી સદગુણી બનાવવા મથતા સંત અને અગરબત્તીનો મહિમા ગાયો છે। આપ બડે એકલ ખૂણે ધૂપ બધે પ્રસરંત, જગમાં એવા જન્મ્યા અગરબત્તીને સંત। અહીં સમજૂતી કહીએ, કોઈ ખૂણે પોતે બળી અને બધે સુગંધ ફેલાવનારા જગતમાં બે જ જન્મ્યા છે। એટલે અહીં લેખક શું કહે છે કે પોતે ખૂણે બળી અને ખૂણે બળી અને બધે સુગંધ ફેલાવનારા જગતમાં બે જ વ્યક્તિઓ જન્મ્યા છે। એક છે અગરબત્તી અને બીજા છે સંત। હવે આપણે આગળનો જોઈએ કુતુબ આઝાદ। તેમનો જન્મ 1922 અને અવસાન 2006 થયેલો। હવે આપણે કવિ પરિચય જોઈએ। કવિ કુતુબ આઝાદનો જન્મ અમરેલી જિલ્લાના બગસરા ગામમાં થયો હતો। તેમણે વર્ષો સુધી તમન્ના નામનું માસિક ચલાવી સાહિત્યની ઉમદા સેવા કરી। સમાજની સાંપ્રત સમસ્યાને કેન્દ્રમાં રાખી અનેક લોકભોગ પદ્ય રચનાઓ આપી છે। તેમણે 12 જેટલા પુસ્તકો આપ્યા છે। આ ગઝલ પંક્તિમાં કવિએ નમ્રતાનો મહિમા સુપેર સમજાવ્યો છે। ફળો આવે છે ત્યારે દાડીઓ નીચી નમી જઈને ખરેખર નમ્રતા શું છે તે
मतलब नम्रता शुं छे जमानाने बतावे छे। विद्यार्थी मित्रों, तमने खबर ज हशे के मोटा मोटा वृक्षों में फळो आवे छे तो एमनी डाळीओ नीचे नमी जाय छे। तो वृक्ष पर फळो आवे छे त्यारे डाळीओ नीचे नमी जाई अने खरेखर नम्रता शुं छे ते जगत ने बतावे छे। વેણીભાઈ પુરોહિત, તેમનો જન્મ 1916માં અને અવસાન 1980માં થયો હતો। આપણે જોઈએ કવિ પરિચય। કવિ વેણીભાઈ પુરોહિતનો જન્મ જામનગર જિલ્લાના જામખંભાળિયામાં થયો હતો। તેમના પિતાનું નામ જમનાદાસ અને માતાનું નામ ગુલાબબહેન। ઝરમર પરોઢિયાની પદમણી અને નયણા તેમના જાણીતા ગીત સંગ્રહો છે। ચિંતા, દુઃખ, ખટરાટ એ બધું ઠરે છે, પરંતુ ઈર્ષારૂપી આગ ઠરતી નથી, તે ભાવ આ સુભાષિતમાં સરસ રીતે વ્યક્ત થયો છે। જે ઠરે દુખડા ઠરે ઠરી જાય ખટરાગ, પણ ઈર્ખાની આગ ઠરે ત્યાં બમણી બળે। ચેહ એટલે કે મળદાની જે ચિતા હોય છે તે, દુખડા એટલે કે દુખો, અને ઠરવું અથવા ઠરી જવું અથવા સમી જવું, ખટરાગ એટલે કે અહીં કજિયોની વાત કરવામાં આવી છે કે અણબનાવ અથવા ઝઘડો, કજિયો, ઈર્ખા એટલે કે ઈર્ષા, અને તેમ એટલે તેમ, બમણી એટલે કે એક કરતાં વધારે, વધુ। હવે આપણે જોઈએ સમજૂતી। ચિતા ઠરે એની સાથે બધા દુઃખો અને કજિયો કંકાસ પણ સમી જાય છે, પણ ઈર્ષાની આગ જેમ ઠારે ઠારો તેમ બમણી થાય છે।